દુનિયામાં વૈજ્ઞાનિકો અલગ અલગ સંશોધન કરતા જોવા મળે છે, પરંતુ પ્રકૃતિની રચના હંમેશા વૈજ્ઞાનિકો પર ભારે પડે છે। મિત્રો, આપ બધાએ ઘણા બધા કુવાઓ જોયા હશે અને ઘણા બધા કુવાઓ વિશે સાંભળ્યું પણ હશે, પરંતુ આજે અમે તમને જે કુવા વિશે જણાવવા જઈ રહ્યા છીએ તે કુવો ખૂબ જ અનોખો છે। જી હા મિત્રો, આ કુવાની નીચેથી અજીબો ગરીબ અવાજો, રાડો, પડકારો સાંભળવા મળે છે અને આ કુવાને નર્કનો દરવાજો પણ કહેવાય છે। આજ સુધી કોઈ એ નથી સમજી શક્યું કે આ કુવાની નીચે શું છે। તો ચાલો મિત્રો જાણીએ દુનિયાના સૌથી ઊંડા કુવા કોલા સુપર ડીપ બોર હોલના વિશે, જે લગભગ 12 કિલોમીટર ઊંડો કુવો છે અને આ ધરતીનો સૌથી ઊંડો એકમાત્ર કુવો છે। રશિયાએ સાલ 1970માં ધરતીની જાણકારી માટે આ કુવો ખોદવાની શરૂઆત કરી હતી અને જ્યારે તેમને આ કુવો ખોદવાનું શરૂ કર્યું ત્યારે 3 થી 4 કિલોમીટર ઊંડાઈ પર અજીબો ગરીબ વસ્તુઓ મળવા લાગી હતી, જેને ત્યારે તેમને 7 કિલોમીટર સુધી કુવો ખોદ્યો તો તેમને પાણીના અંશ મળી આવ્યા। તો વૈજ્ઞાનિકો આ જોઈને હેરાન રહી ગયા કે આટલે નીચે આખરે પાણી કેવી રીતે મળી શકે। તેમના અનુમાનથી આ હાઇડ્રોજન અને ઓક્સિજનના કારણે આ પાણી બન્યું હતું। ત્યારબાદ જેમ તેમ કરીને આ કુવાને ખોદવાનું તેમને ચાલુ રાખ્યું તો એમને ઘણી બધી અદ્ભુત વસ્તુઓની માહિતી મળી, પરંતુ તેમને આ જોઈને નવાઈ લાગી અને આ વિશે તેમને ખુલીને ક્યારેય લોકોને ના જણાવ્યું। જ્યારે તેઓ 12 કિલોમીટર સુધી ઊંડાણમાં પહોંચ્યા ત્યારે તેમને અલગ અલગ ગેસ મળી આવ્યા, જેવો કે હિલિયમ, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, આ સાથેના ઘણા બધા ગેસો મળ્યા, પરંતુ તેઓ હેરાન ત્યારે રહી ગયા ત્યારે તેમને સૂક્ષ્મ જીવો મળી આવ્યા હતા। મિત્રો, વૈજ્ઞાનિકો આ જોઈને દંગ રહી ગયા હતા કે ધરતીના આટલા ઊંડાણમાં આ જીવો કેવી રીતે જીવી શકે અને વૈજ્ઞાનિકોએ પથ્થરોની તપાસ કરી તો ત્યારે તેમને જાણવા મળ્યું કે આ પથ્થર 2 મિલિયન એટલે કે 2 અરબ 80 કરોડ વર્ષો જૂના છે। મિત્રો, આ કુવાનું ખોદાણ લગભગ 19 વર્ષો સુધી ચાલતું રહ્યું અને ત્યારે તેઓ 12 કિલોમીટર સુધી ખોદી શક્યા હતા, જોકે પૃથ્વીના ઇનર કોરની ઊંડાઈનો 1% પણ ભાગ નથી। મિત્રો, તમે વિચારો કે 12 કિલોમીટર ખોદવામાં 19 વર્ષો વીતી ગયા તો આગળ ખોદવામાં કેટલા વર્ષો જાય। મિત્રો, વૈજ્ઞાનિકો અનોખી શોધ કરવા માંગતા હતા અને આ સમુદ્ર પોઈન્ટની ઊંડાઈથી વધુ ઊંડું હતું। આજ સુધી કોઈ પણ માણસ 12 કિલોમીટરની ઊંડાઈ સુધી પહોંચી નથી શક્યો। મિત્રો, હેરાનીની વાત એ છે કે આ કૂવામાં ઘણી રહસ્યમય ચીજો પણ મળી આવી, જેના વિશે વૈજ્ઞાનિકો હંમેશા છુપાવતા આવ્યા છે। સાલ 1994માં આ કૂવાનું ખોદાણ બંધ કરી દેવામાં આવ્યું હતું। મિત્રો, ઘણા બધા લોકોનું એવું માનવું છે કે શોધકર્તાઓને આ કૂવાના નીચેથી ઘણા અવાજો સંભળાતા હતા। મિત્રો, ઘણા શોધકર્તાઓએ એવો પણ દાવો કર્યો હતો કે આત્માઓનો અવાજ છે જે નર્કમાં વસવાટ કરે છે। અચાનક આ કૂવાનું ખોદાણ બંધ કરી દેવામાં આવ્યું હતું। હવે આ કૂવાને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ અહીંથી ખોદાણ ના કરી શકે અને તમે તેને જોઈ પણ નથી શકતા, તેના પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે। આખરે શું છે આ કૂવાથી જોડાયેલું રહસ્ય અને આખરે શા માટે આ કૂવાનું ખોદાણ બંધ કરી દેવામાં આવ્યું છે? શોધકર્તાઓ આ વિશે ક્યારેય ખુલીને જણાવતા નથી। લોકો આ કૂવાને જોવા પણ જઈ શકતા નથી। આજ સુધી આ રહસ્યમય ઘટના બની રહી છે। આ સુરક્ષા સાથે આ કૂવાને સંપૂર્ણ રીતે સીલ કરી દેવામાં આવ્યો છે। મિત્રો, આપનો આ વિશે શું અભિપ્રાય છે એ કોમેન્ટ થકી જરૂર જણાવજો। આપ જો ચેનલમાં નવા છો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। આભાર, જય હિન્દ।